વેન્ટિલેશન મોડની વાત કરીએ તો વોલ્યુમ કંટ્રોલ હોય કે એમાં કંટ્રોલ મિકેનિકલ વેન્ટિલેશન બ્રીથ ઓલ ટ્રિગર બાય વેન્ટિલેટર. ઓકે, બધું વેન્ટિલેટર કરે, પ્રીડિફાઇન રેટ વોલ્યુમ સેટ હશે. ઓકે, કંટ્રોલ્ડ હશે. એસિસ્ટેડ કંટ્રોલ મિકેનિકલ હોય તો બ્રીથિંગ ટ્રિગર બાય પેશન્ટ એફર્ટ નાખી દઈશું એટલે અસિસ્ટ થઈ જાય, અસિસ્ટેડ. ઓકે, ઇફ નો પેશન્ટ બ્રેથ પર યુનિટ ટાઈમ વેન્ટિલેટર ટ્રિગર પ્રીડિફાઇન ટાઇડલ વોલ્યુમ સેટ. ઓકે, અસિસ્ટેડ. સિન્ક્રોનાઇઝ ઇન્ટરમીડિયેટ મેન્ડેટરી વેન્ટિલેશન હોય તો પહેલાં કયું હતું કંટ્રોલ મિકેનિકલ વેન્ટિલેશન, બધું મશીન કરે. પછી અસિસ્ટેડ કંટ્રોલ વેન્ટિલેશન અને સિન્ક્રોનાઇઝ ઇન્ટરમીડિયેટ વેન્ટિલેશન. ઓકે, એમાં સ્પોન્ટેનિયસ બ્રીથિંગ પરમિટેડ વિથ નો વેન્ટિલેટર અસિસ્ટ. ઓકે, પછી મેન્ડેટરી ટાઈમ બ્રેથ્સ ડિલિવર્ડ ઇન સિન્ક્રોની વિથ પેશન્ટ બ્રીથ વેન પોસિબલ. જોઈએ હમણાં. પછી પ્રેશર કંટ્રોલ વાત કરીએ તો પ્રેશર સપોર્ટ વેન્ટિલેશન. ઓકે, ટ્રિગર બાય પેશન્ટ ઇન્સ્પિરેશન ઓનલી પ્રેશર કંટ્રોલ હશે. અને વોલ્યુમ એન્ડ પ્રેશર કંટ્રોલ દેટ ઇઝ પીએસ એસઆઈએમવી સ્પોન્ટેનિયસ બ્રીથ પરમિટેડ ઇન એસઆઈવી સિયર પ્રેશર. અને એસઆઈએમવી છે પીએસ પ્રેશર સિસ્ટમવાળી અને એસઆઈએમવી વાળી. ઓકે, એ જોઈએ. ઓકે, આમાં પહેલાં બીજા વન લાઇનર કહે તો નોટ ફોર વિનિંગ માટે છે ને કંટ્રોલ મેકેનિકલ વેન્ટિલેશન નથી, નોટ ફોર વિનિંગ. અને વિનિંગ માટે શું હોય દેટ ઇઝ પ્રેશર કંટ્રોલ અને એસઆઈએમવી. ઓકે, પીએસ પ્લસ એસઆઈએમવી ફોર ધી વિનિંગ માટે, પીએસ એસઆઈએમવી. ઓકે, પછી પ્રેશર કંટ્રોલ વાત કરીએ તો આવી રીતે હશે, આડું એ પ્રેશર કંટ્રોલ હશે. પ્રેશર ડિફરન્સ ડિટરમાઇન ધ ટાઇડલ વોલ્યુમ, આ ટાઇડલ વોલ્યુમ ડિટરમાઇન કરે આ પ્રેશર કંટ્રોલ. અને આ બે ઉપરવાળું છે દેટ ઇઝ કંટ્રોલ પીક ઇન્સ્પાયરેટરી એરવે પ્રેશર, પતલું હશે હાઈ મીન એરવે પ્રેશર. અને સ્ક્વેર પ્રેશર વેવફોર્મ છે બાકી. હવે રેપિડ સેલો બ્રીથિંગ ઇન્ડેક્સ. ઓકે, RSBI રિસ્પાયરેટરી રેટ બાય ટાઇડલ વોલ્યુમ, રેપિડ સેલો બ્રીથિંગ ઇન્ડેક્સ. ઓકે, લેસ દેન 105 હોય તો સક્સેસફુલ વિનિંગ પ્રેડિક્ટેડ, મોર દેન 1.105 હોય દેટ ઇઝ વિનિંગ ફેલિયર પ્રેડિક્ટેડ. ઓકે, શું એ રેપિડ સેલો બ્રીથિંગ ઇન્ડેક્સ છે એ વિનિંગ માટે છે. ઓકે, વિનિંગ માટે. ઓકે, લેસ દેન 105 વિનિંગ પ્રેડિક્ટેડ, મોર દેન હોય તો વિનિંગ ફેલિયર 105થી વધારે. પીપ વાત કરીએ, પીપનું શું કામ? કોલેપ્સને પ્રિવેન્ટ કરશે, ઇન્ક્રીઝ રિક્રુટમેન્ટ. ઓકે, રિક્રુટમેન્ટ વધારશે, પ્રિવેન્ટ કોલેપ્સ. બીજું શું? રિડ્યુસ વર્ક ઓફ બ્રીથિંગ, ડિક્રીઝ પ્રીલોડ. બેરોટ્રોમા લો CO કાર્બન મોનોક્સાઇડ, રેઝડ ICP. ઓકે, શું કરશે? બેરોટ્રોમા થઈ જશે, વધારે કરશું તો લો કરશે કાર્બન મોનોક્સાઇડને અને રેઝ કરશે ઇન્ટ્રાક્રેનિયલ પ્રેશરનું. ઓકે, બીજું આનું હેલ્પફુલ શું? રિડ્યુસ બ્રીથિંગ કરશે, વર્ક ઓફ બ્રીથિંગ. નોર્મલ 3 થી 5 સેન્ટીમીટર હોય, ARDSમાં 8 થી 12 જ. ઓકે, એટલે 8 થી 12 જ રાખશું. ઓકે, 20 સુધી કે નહીં તો 8 થી 12 રાખવાનું ARDSમાં, એટલે યાદ રાખજો. નોર્મલ 3 થી 5 પીપ. ઓકે, સો આપણે પહેલાં કયું હતું? પહેલાં હતું કંટ્રોલ મિકેનિકલ. હવે અસિસ્ટેડ કંટ્રોલ મિકેનિકલ વેન્ટિલેશન શું હોય તો પહેલાં પેશન્ટે કર્યું કે થોડું અસિસ્ટ કરી દેશે, પેશન્ટ અસિસ્ટ કરી દેશે. ઓકે, અસિસ્ટેડ કંટ્રોલ થઈ ગયું. પછી આપણે વાત કરીએ સિન્ક્રોનાઇઝ ઇન્ટરમીડિયેટ વેન્ટિલેશન. એમાં શું હોય? પેશન્ટે કર્યું. ઓકે, પછી મશીન કરી દેશે પૂરું, પછી પેશન્ટ કરશે, પેશન્ટ મશીન, પછી પેશન્ટ મશીન, એવી રીતે. ઓકે, વચ્ચે આવી રહ્યા સિન્ક્રોનાઇઝ છે. ઓકે, પેશન્ટનું મશીન. ઓકે, પછી પ્રેશર સપોર્ટવાળું તો આવી રીતે પ્રેશર આડું પ્રેશર. પછી પ્રેશર પ્લસ એસઆઈએમવી. એમાં શું હોય? પેશન્ટ, પછી આ રહ્યું, પછી આ પ્રેશરવાળું, પછી આ પ્રેશર પ્લસ એસઆઈએમવી. ઓકે, આની હારે પ્રેશર એડ થઈ જાય. ઓકે, તો પીએસ એસઆઈએમવી. અને ધીસ ઇઝ ફોર વિનિંગ માટે આપણે વાત કરી, વિનિંગ માટે. હવે આ શું છે? દેટ ઇઝ ગ્રાફ છે એરવે પ્રેશર અને ટાઈમનો. એરવે પ્રેશર અને ટાઈમનો છે. ઓકે, એમાં અમુક આપણા ગોલ હોય એવી રીતે જોવાનું કે આપણે જો આ PEP હતું, આપણે PIP કરશું. ઓકે, PEPથી PIP પહોંચવું એ એન્ડ અને એન્ડ ઇન્સ્પાયરેટરી પોઝ આવશે. ઓકે, એડિશનલ પ્રેશર ઇઝ એરવે રેઝિસ્ટન્સ. ઓકે, એડિશનલ પ્રેશર એરવે રેઝિસ્ટન્સ હશે. પછી શું થશે? ત્યાંથી એક્ઝેલેશન ચાલુ કરશે. ઓકે, એક્ઝેલેશન ચાલુ કરશે. પ્રેશર ડ્યુ ટુ પછી આ શું? પ્રેશર ડ્યુ ટુ એરવે રેઝિસ્ટન્સ. આટલું પ્રેશર એરવે રેઝિસ્ટન્સના લીધે. અને ધીસ ઇઝ પ્રેશર ડ્યુ ટુ પલ્મોનરી કમ્પ્લાયન્સના લીધે. ડ્રોપ ઇન પ્રેશર એન્ડ એલ્વોલર વોલ્યુમ ડ્રોપ્સ. આપણે ખાલી એટલું યાદ રાખવાનું કે અહીંયા પીપ હતું, અહીંયા PIP હતું, એન્ડ ઇન્સ્પાયરેટરી પોઝ આવ્યો, પછી એક્ઝેલેશન થવા માંડ્યું. પ્રેશર ડ્યુ ટુ એરવે રેઝિસ્ટન્સ, પ્રેશર ડ્યુ ટુ પલ્મોનરી કમ્પ્લાયન્સ અને એન્ડ ઇન્સ્પાયરેટરી પોઝ ઇઝ એડિશનલ પ્રેશર ઇઝ એરવે રેઝિસ્ટન્સ. ટાઈમ અને એરવે પ્રેશર ગ્રાફ એ. ઓકે, પછી સૌથી ઇમ્પોર્ટન્ટ BLS ACLS. કે બેઝિક લાઈફ સપોર્ટ, એડવાન્સ કાર્ડિયક લાઈફ સપોર્ટ. એમાં શું કીધું? પહેલાં સીન સેફ્ટી જોવાની, વેરીફાઈ સીન સેફ્ટી જોઈ, ચેક ફોર રિસ્પોન્સિવનેસ. સૌથી પહેલાં સીન સેફ્ટી પહેલો સ્ટેપ. પછી બીજો સ્ટેપ કે છો રિસ્પોન્સિવનેસ ચેક કરવાની. એમાં શાઉટ આઉટ ફોર નિયર બાય હેલ્પ. ઓકે, પછી નિયર બાય હેલ્પ એક્ટિવેટ ઇમરજન્સી રિસ્પોન્સ. ઓકે, સિસ્ટમ વાયા મોબાઈલ ડિવાઇસ. ઓકે, સિસ્ટમ વાયા મોબાઈલ ડિવાઇસ ગેટ AED એન્ડ ઇમરજન્સી ઇક્વિપમેન્ટ ઓર સેટ સમવન ટુ ડુ. ઓકે, AED એન્ડ ઇમરજન્સી ઇક્વિપમેન્ટ લઈ આવશું. પછી જોવાનું લુક ફોર બ્રિથિંગ જોવાની, લુક ફોર નો બ્રિથિંગ કરતું નથી અથવા ઓનલી ગાસ્પિંગ એન્ડ ચેક પલ્સ કરો. પલ્સ ડેફિનેટલી ફેલ્ડ વિધિન 10 સેકન્ડ. ઓકે, 10 સેકન્ડમાં ફેલ થાય કે નહીં. અગર નો બ્રિથિંગ ઓર પલ્સ ફેલ્ડ તો આપણે શું કરશું? રેસ્ક્યુ બ્રિથિંગ કરશું. ઓકે, રેસ્ક્યુ બ્રિથિંગ કરશું.
1 બ્રીથ એવરી 6 સેકન્ડ ઓર 1 બ્રીથ એવરી 10 બીટ્સ. ઓકે, 10 બ્રીથ્સમાં આપણે 10 બ્રીથ્સ પર મિનિટ આપી દઈશું. ઓકે, ચેક એવરી પલ્સ ચેક કરશું એવરી 2 મિનિટ્સ. અને જો પલ્સ તોય ના આવે 2 મિનિટમાં CPR ચાલુ કરશું. ઓકે, અને ઇફ પોસિબલ ઓપિયોઇડ ઓવરડોઝ હોય તો એડમિનિસ્ટ્રેશન કરશું નાલોક્સન. ઓકે, પછી શું કે નોર્મલ બ્રિથિંગ અને પલ્સ ફેલ્ડ થાય. ઓકે, તો આપણે શું કરશું, મોનિટર કરશું ઇમરજન્સી કેર આવે ત્યાં સુધી. અને પેશન્ટને આપણે રાખી દઈશું રિકવરી પોઝિશન લેફ્ટ લેટરલ ડિક્યુબાઇટસ. પછી કેરોટિડ પલ્સમાં જોયું, હવે આ કરશું. અને પછી સાથે સાથે હજી ચેક કરીએ નો બ્રિથિંગ અને ઓનલી ગાસ્પિંગ, પલ્સ નોટ ફેલ, તો આપણે CPR ચાલુ કરશું. કેવી રીતે, તો CPRમાં આપણે કેપ ફોલો કરી, ચેસ્ટ કમ્પ્રેશન, એરવે બ્રિથિંગ. ઓકે, કેટલું કમ્પ્રેશન, 30 કમ્પ્રેશન અને 2 બ્રેથ્સ. ઓકે, 30 કમ્પ્રેશન અને પછી 2 બ્રેથ, 30 to 32. ઓકે, યુઝ AED એઝ સુન એઝ ઇટ અવેલેબલ. આ કેટલા માટે, ફોર 15 સેકન્ડમાં કરવાનું. ઓકે, 30 કમ્પ્રેશન, 2 બ્રેથ 15, એટલે કેટલા થશે, 15 ચોક 60 એટલે 3 6 36. ઓકે, ઘણા બધા થઈ જશે. ઓકે, અરાઉન્ડ 15 સેકન્ડ, 4 થાય એટલે 3 ચોક 12 એટલે 120 જેવા થશે. ઓકે, 120 જેવા. પછી EED જેવું અરાય થાય, ચેક રિધમ શોકેબલ હોય તો શોક આપશું, ના શોકેબલ હોય તો પાછું ચાલુ રાખશું. ઓકે, એવી રીતે. પછી શું હોય, ચેઇન ઓફ સર્વાઈવલ. ઓકે, ધીસ ઇઝ ચેઇન ઓફ સર્વાઈવલ છે. આવી રીતે જોઈ લો, આ તો એમ્બ્યુલન્સ બોલાવે ને, ધીસ ચેઇન ઓફ સર્વાઈવલ. પુશ હાર્ડ, પુશ ફાસ્ટ. ઓકે, આમાંથી ક્વેશ્ચન બહુ આવે, પુશ હાર્ડ, પુશ ફાસ્ટમાંથી. શું પુશ હાર્ડ, ફાસ્ટ કરો 100 થી 120 કીધું. હાર્ડ એટલે 5 થી 6 સેન્ટીમીટર. ઓકે, 5 થી 6, 3 થી 4 નહીં. ઓકે, 5 થી 6 જ. 1/3 એપી ડાયામીટર. ઓકે, આ ક્વેશ્ચન આવેલો 1/3 એપી ડાયામીટર. હલો, કમ્પ્લીટ રિકોલ આ પૂછાયેલો છે, પૂરો કમ્પ્લીટ. રેટ ઓફ બ્રિથિંગ કેટલું હોય, તો એડલ્ટમાં 10 બ્રીથ્સ પર મિનિટ, ચિલ્ડ્રનમાં 20 to 30, નિયોટમાં 40 થી 60. ઓકે, એડલ્ટમાં કેટલું, 10 બ્રેથ્સ પર મિનિટ, ચિલ્ડ્રનમાં 20 અને ઓલામાં 40. એટલે એવી રીતે 10, 20, 14 નિયોનેટ્સમાં, ચિલ્ડ્રનમાં 20. ધીસ ઇઝ ઓટોમેટિક એક્સટર્નલ ડિફિબ્રિલેટર AED. ઓકે, પછી ACLS. હવે ACLS કરી એડવાન્સ એડલ્ટ કાર્ડિયક અરેસ્ટ એલ્ગોરિધમ. ઓકે, આ હતું બેઝિક લાઈફ સપોર્ટ. અને હવે ACLS જે છે એ હોસ્પિટલમાં જશે. ઓકે, હોસ્પિટલમાં જશે તો હોસ્પિટલમાં હોય એટલે આપણે સેફ્ટી નથી જોવાની, ડાયરેક્ટ સીધું CPR ચાલુ કરશું. ગીવ ઓક્સિજન મોનિટર કરશું, એમાં રિધમ જોવાની સીધી શું CPR આપવાનું, ઓક્સિજન સીધું મોનિટરમાં શોકેબલ છે, યસ, વેન્ટ્રિક્યુલર ફિબ્રિલેશન અને PVT. ઓકે, વેન્ટ્રિક્યુલર ફિબ્રિલેશન અને PVT. તો આપણે શોકેબલ હોય તો CPR આપી દઈશું, પહેલાં શોક કરી દઈશું, પછી CPR આપશું 2 મિનિટ માટે. પછી IVIO એક્સેસ લેશું, પછી રિધમ શોકેબલ, યસ તો શોક આલી જ દઈશું. ઓકે, IVIO તો પાછું રિધમ શોકેબલ, યસ તો આપી દઈશું CPR 2 મિનિટ. ઇપિનેફ્રિન એવરી 3 to 5 મિનિટ્સ. ઓકે, કન્સિડર એડવાન્સ એરવે કેપ્નોગ્રાફી. પછી રિધમ શોકેબલ તો યસ શોક, CPR 2 મિનિટ. અને પછી ના થાય છેલ્લે એમિયોડેરોન. ઓકે, અને ટ્રીટ રિવર્સિબલ કોઝિસ. ઓકે, એમિયોડેરોન અને ટ્રીટ રિવર્સિબલ કોઝિસ ના થાય તો કયા રિવર્સિબલ કોઝ, કાર્ડિયક અરેસ્ટ અકોર્ડિંગ ટુ એ છે તો 5H અને 5T વાળા. 5H વાળા કયા, તો હાઇપોવોલેમિયા, હાઇપોક્સિયા, હાઇપોથર્મિયા, વોલેમિયા, હાઇપોક્સિયા, હાઇપોથર્મિયા, H+ આયન અને હાઇપરકેલેમિયા. અને 5T કયા, તો ટેન્શન નિમોથોરેક, કાર્ડિયક ટેમ્પોનાટ, થ્રોમ્બોસિસ, માયોકાર્ડિયલ એમ્બ્રે, પલ્મોનરી અને ટોક્સિન. કયા T, 5H5, દેટ ઇઝ હાઇપોવોલેમિયા, હાઇપોક્સિયા, હાઇપોથર્મિયા, H+ આયન, હાઇપરકેલેમિયા. અને 5T કયા, તો ટેન્શન નિમોથોરેક્સ હોય, ટેમ્પોનાડ હોય, થ્રોમ્બોસિસ MI, થ્રોમ્બોસિસ પલ્મોનરી અને ટોક્સિન હોય, 5T વાળા. ઓકે, પછી નોટ શોકેબલ એટ્રિયલ સિસ્ટોલ હોય તો આપણે શું કરશું, ઇપિનેફ્રિન એઝ સુન એઝ પોસિબલ આપશું, CPR 2 મિનિટ. IVIO એક્સેસ એપિનેફ્રિન એવરી 3 to 5 મિનિટ. કન્સિડર એડવાન્સ એરવે કેપ્નોગ્રાફી, રિધમ શોકેબલ, નો CPR એવરી 2 મિનિટ. ટ્રીટ રિવર્સિબલ કોઝિસ, રિવર્સિબલ કોઝ કરશું. એમાં શું એટ્રિયલ સિસ્ટોલ હશે, CPR આપશું, પાછું રિધમ શોકેબલ. તો 5H, હાઇપોવોલેમિયા, હાઇપોક્સિયા, હાઇપોથર્મિયા, H+ આયન, હાઇપરકેલેમિયા. અને ટેન્શન નિમોથોરેક્સ, કાર્ડિયક ટેમ્પોના, થ્રોમ્બોસિસ, માયોકાર્ડિયલ, થ્રોમ્બોસિસ પલ્મોનરી, ટોક્સિન. ઓકે, પછી આમાં શોકેબલ કયા, વેન્ટ્રિક્યુલર ફિબ્રિલેશન, વેન્ટ્રિક્યુલર ટેકીકાર્ડિયા. ઓકે, ધીસ ઇઝ વેન્ટ્રિક્યુલર ફિબ્રિલેશન, ધીસ ઇઝ વેન્ટ્રિક્યુલર ટેકીકાર્ડિયા. નોન શોકેબલ કયા, તો એટ્રિયલ સિસ્ટોલ એન્ડ પલ્સલેસ ઇલેક્ટ્રિકલ એક્ટિવિટી. ઓકે, નોન શોકેબલ કયા, તો એટ્રિયલ સિસ્ટોલ કીધું, પલ્સલેસ ઇલેક્ટ્રિકલ એક્ટિવિટી કીધું. ઓકે, હવે જે ડિફિબ્રિલેટર હોય, બાયફેઝિક 120 થી 200 જૂલ અને મોનોફેઝિક હોય 360 જૂલ. ઓકે, બાયફેઝિક 120 થી 200, મોનોફેઝિક 360 જૂલ. ડ્રગ થેરેપી વાત કરીએ, ઇપિનેફ્રિન આપણે 1 થી 10,000 આપશું. ઓકે, IVIO એક્સેસ 1 મિલીગ્રામ એવરી 3 to 5 મિનિટ્સ. ઓકે, અને એમિયોડેરોનનો ફર્સ્ટ ડોઝ 300 મિલીગ્રામ બોલસ આપશું, સેકન્ડ 150 આપશું. લાઇડોકેન ફર્સ્ટ ડોઝ 1 to 1.5 અને સેકન્ડ 0.5 to 0.75. ઓકે, હવે આ તો કહી દીધું શોકેબલ, નોન શોકેબલ. હવે આપણે શું કીધું, પરફોર્મ મેટરનલ ઓબ્સ્ટ્રક્ટિવ ઇન્ટરવેન્શન અને મેટરનલ ઇન્ટરવેન્શન. ઓકે, હવે
પરફોર્મ એ હવે મધરમાં હોય કે મધર પ્રેગ્નેન્ટ હતી એને જો વાંધો પડશે તો શું કરશું કે એરવે મેનેજમેન્ટ કરશું 100% O2 અવોઇડ એક્સેસ વેન્ટિલેશન IV અબોવ ડાયફ્રામ ઇફ રિસીવિંગ IV મેગ્નેશિયમ સ્ટોપ એન્ડ ગીવ કેલ્શિયમ ક્લોરાઇડ ઓર ગ્લુકોનેટ ઓકે પછી કન્ટિન્યુ BCL એસિલેસ હાઈ ક્વોલિટી CPR અને એવું બધું જ કરશું ઓકે પછી પરફોર્મ ઓબ્સ્ટ્રક્ટિવ ઇન્ટરવેન્શન પ્રોવાઇડ કન્ટિન્યુઅસ લેટરલ યુટ્રાઇન ડિસ્પ્લેસમેન્ટ ડીચેચ ફિટલ મોનિટર પ્રિપેર ફોર પેરીપાર્ટમ સિઝેરિયન ડિલિવરી અંદર જ પેરીમોટમ સિઝેરિયન ડિલિવરી કરી દઈશું ઇફ નો return of spontaneous circulation in 5 minutes then we will do a perimortem cesarean delivery ઓકે LSCS નહીં કરીએ OT નહીં કરીએ ઓકે ફેનેસ્ટીને ઇન્સિઝન નહીં આપીએ ઓકે OT નહીં OTમાં નહીં LSCS નહીં અને ફેનેસ્ટીને નહીં ઓકે પેરીમોટમ સિઝેરિયન ડિલિવરી ઓકે પેરીમોટમ કરીએ છીએ ઓકે પછી એડ્રિનલ ડોઝિસની વાત કરીએ આ જોઈ લઈએ એડ્રિનલ ડોઝિસની તો એના ફાઇલેક્ટિક શોક અને સ્ટેટસ એસ્થેમેટિક હોય ને તો આપણે આપી એક 1:1000 0.5 mg IM સબક્યુટેનિયસ ઓકે પછી કાર્ડિયક અરેસ્ટમાં 10,000 1 મિલીગ્રામ IV આયો વેઝોકોન્સ્ટ્રિક્ટમાં એક લાખ લોકલ એનેસ્થેટિક એક 2 લાખ અને લેબર ઇપિડ્યુરમ 4 લાખ ઓકે એના ફાઇલેક્ટિક શોક સ્ટેટસ એસ્થેમેટિક્સમાં 1,000 કાર્ડિયક અરેસ્ટમાં 10,000 1 મિલીગ્રામ IV આયો વેઝોકોન્સ્ટ્રિક્શનમાં 1 લાખ ઓકે વિથ લોકલ એનેસ્થેટિક ફોર વેઝોકોન્સ્ટ્રિક્શન 2 લાખ અને લેબર ઇપિડ્યુરલમાં 4 લાખ ઓકે આ થઈ ગયું ઇન્ટ્રાઓસિયસ ઇન્સર્શન આવી રીતે પછી નેશનલ ન્યૂબોર્ન રિસસિટેશન પ્રોગ્રામ NRP ની વાત કરીએ